નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્યોતિ વિદ્યાલય તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે। હું છું પટેલ લેખા। આજે આપણે ધોરણ 6 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 માપન તેમાં સ્વાધ્યાય 10.2 જોઈશું। તો ચલો જોઈએ। તમારી ચોપડી ખોલો, 216 પેજ નંબર। એમાં કોષ્ટકમાં બધી આકૃતિઓ આપેલી છે। મેં એમાંથી જો આવી રીતે કોષ્ટકમાં બધી આકૃતિઓ આપેલી છે। મેં એમાંથી એક આકૃતિ દોરીને બોર્ડ ઉપર તમને એના વિશે એનું ક્ષેત્રફળ શોધતા શીખવાડ્યું છે। કે ધારો કે એક આકૃતિ તમે ફક્ત એ ની જ દોરી છે, એવી રીતે તમારે તમારી નોટબુકમાં આવી રીતે કોષ્ટકમાં નહીં પણ આવી રીતે એક આકૃતિ દોરીને એના નીચે દાખલા કરવાના રહેશે। તો ચલો જોઈએ કેટલે સુધી છે। તો a થી n સુધી છે, ત્યારે આપણું 10.2 પૂરું થઈ જશે। મેં બોર્ડ ઉપર n સુધી બધા જ ગણી દીધા છે। હું તમને સમજાવી દઉં એટલે આપણું 10.2 અહીંયા પૂરું થશે। ચલો જોઈએ દાખલા નંબર 1। પહેલા તો બીજી કંઈક ક્ષેત્રફળ શોધો। તો ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું તમને ખબર જ છે કે l ગુણ્યા l, લંબાઈ ગુણ્યા લંબાઈ, કે જે વચ્ચે જેટલી લંબાઈ હોય એટલી જ એક બાજુ રહે। કે ચલો આપણે જોઈએ આકૃતિમાં કુલ ચોરસની સંખ્યા તો કેટલી છે તમે ગણી લો તો પહેલા। ચલો 1 2 3 4 5 6 7 8 9 ચોરસ છે, બરોબર। એમાં એક ચોરસનું માપ કેટલું છે તો કે 1 એકમ 1 6 એકમ છે, પણ કે 9 ચોરસ છે એટલે કે 9 એકા 9, બરોબર। નહીં તો તમે એવી રીતે કરી શકો, આમ 3 અને આમ 3 એટલે 3 કરી 9, તો બી જવાબ 3 આવે। પણ આ ઈઝી પડશે જો એક આખું ચોરસ હોય, એક આખું ચોરસ માટે શું મૂકવાનું 1, 9 ચોરસ છે પણ 9 એ 9 કેવા છે વિદ્યાર્થી મિત્રો? આખા છે, એટલે કે ક્યાંય અધૂરો નથી, ક્યાંય અડધો ચોરસ નથી, આખો છે માટે અહીંયા મૂક્યો 1 એટલે કે 9 એકા 9 ચોરસ એકમ, બરોબર। ચલો જોઈએ બી। બીમાં જો તમે શું છે આકૃતિ આપેલી છે, આકૃતિમાં કુલ ચોરસની સંખ્યા કેટલી છે ગણો કે 1 2 3 4 અને 5। તો કે 5 છે, એમાં 5 ચોરસ તમારે તમને દેખાય છે કે 5 ચોરસ પૂરા છે કે અડધા છે? તો કે નીચે પૂરા છે, ને? તો કે ક્ષેત્રફળ બરાબર 5 ગુણ્યા 1 ચોરસ એકમ, એટલે કે 5 એકા 5 ચોરસ એકમ। સમજણ પડી? ચલો જોઈએ આકૃતિ સી। અહીંયા એ છે, પહેલા સી જોઈશું, બી જોઈશું, ત્યારબાદ ઈ જોઈશું। આકૃતિ સી જુઓ ધ્યાનથી, એમાં તમને ચોરસની કેટલા ચોરસ દેખાય છે તો કે એક પૂરો ચોરસ જોવાનો અને બે પૂરા દેખાય। પછી આ અધૂરો, આ અધૂરો, આ અધૂરો અને આ પણ કેવું છે તો કે અધૂરો ચોરસ છે। તો જો આકૃતિમાં ચોરસની સંખ્યા કેટલી છે? કુલ પૂરા ચોરસની સંખ્યા છે 2 છે। આકૃતિમાં અડધા ચોરસની સંખ્યા કેટલી છે તો કે હવે જો અડધા ચોરસ કેટલા છે તો કે 1 2 3 અને કેટલા છે તો કે 4 છે। માટે લખીશું આપણે ક્ષેત્રફળ બરાબર આખા ચોરસ કેટલા 2 ગુણ્યા આખું છે માટે 1 પ્લસ 4 ગુણ્યા 1/2 શા માટે આયા તો 1/2 એટલા માટે આ કે 1/2 એટલે કોઈ સંખ્યાનું અડધું, હાફ, 1 ના અડધા એટલે કે 1/2, એમ 2 ના 4 ના અડધા 4/2, કોઈ બી સંખ્યા એટલે અહીંયા શું આખા ચોરસ કેટલા છે 2 માટે મેં 2 ને કેટલા વડે ગુણ્યા તો 1 વડે, અડધા ચોરસ કેટલા છે 4 છે માટે 4 ગુણ્યા 1/2। ચલો 2 એકા 2 પ્લસ એના m અહીંયા છેદ ઉડશે 2 દુ 4 એટલે 2 એકા 2 માટે અહીંયા 2 + 2 6 એકમ, એટલે 2 + 2 6 એકમ એટલે કે 2 ને 2 કેટલા થશે તો કે 4 6 એકમ, એટલે સી નો જવાબ આવશે 4 6 એકમ। ચલો હવે જોઈએ ડી। ડી માં તમને આપેલું છે કે કેટલા ચોરસ છે કે 1 2 3 4 5 6 7 અને 8। તો તમે લખી શકો છો આકૃતિમાં ચોરસની સંખ્યા 8, તો ક્ષેત્રફળ બરાબર 8 ગુણ્યા 1 ચોરસ એકમ, 8 એકા 8 એટલે 8 ચોરસ એકમ। ડી ચલો હવે જોઈએ ઈ। ઈ માં આકૃતિ આપેલી છે, એમાં કેટલા ચોરસ છે ચલો ગણીએ 1 2 3 4 5 6 7 8 9 ને 10। બધા ચોરસ પૂરા છે, આકૃતિ ભલે ગમે એવી હોય। આકૃતિમાં ચોરસની સંખ્યા કેટલી છે તો કે 10 છે। ક્ષેત્રફળ બરાબર 10 ગુણ્યા 1 ચોરસ એકમ એટલે કે 10 એકા 10 ચોરસ એકમ। ચલો એ પૂરું થયું। હવે જોઈએ એફ। એફ માં જો તમને 1 અને 2 પૂરા ચોરસ દેખાય છે, પણ આ 1 2 3 અને 4 અધૂરા ચોરસ દેખાય છે।
એટલે આપણે લખીશું આકૃતિમાં ચોરસની સંખ્યા પૂરા ચોરસ કેટલા છે તો કે 2 એટલે 2 અને આકૃતિમાં અડધા ચોરસની સંખ્યા તો કે 1 2 3 અને 4 બરોબર ક્ષેત્રફળ બરાબર 2 કેવા છે આખા ચોરસ એટલે 2 ગુણ્યા 1 પ્લસ 4 કેવા છે અડધા ચોરસ એટલે 4 ગુણ્યા 1/2 જો એકમ 2 એકા 2 પ્લસ અહીંયા છેદ ઉડશે એટલે 2 નું 4 2 એકા 2 એટલે કે 2 ને 2 કેટલા થશે 4 જો એકમ ચલો f સુધી પૂરું હવે g જોઈએ જીમાં તમને દેખાય છે પૂરા ચોરસ કેટલા છે તો કે 1 2 3 અને 4 ચાર ચોરસ કેવા છે આખા છે તો લખીએ આકૃતિમાં ચોરસની સંખ્યા બરાબર 4 પછી ચલો આકૃતિમાં અડધા ચોરસની સંખ્યા તો કે 1 2 3 અને 4 તો બી 4 આવશે તો ક્ષેત્રફળ બરાબર 4 ગુણ્યા 1 પ્લસ 4 ગુણ્યા 1/2 કેમ કે 4 ચોરસ કેવા છે આખા છે અને 4 ચોરસ કેવા છે અડધા છે એટલે 4 એકા 4 અહીંયા છેદ ઉડશે એટલે આવશે 2 4 ને 2 કેટલા થશે તો કે 6 6 એકમ ચલો હવે જોઈએ h માં તમને ચોરસ દેખાય છે કે 1 2 3 4 અને 5 તો તમે લખી શકો કે આકૃતિમાં ચોરસની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો તો કે 5 એટલે કે ક્ષેત્રફળ બરાબર 5 ગુણ્યા 1 6 એકમ એટલે કે 5 એકા કેટલા થશે 5 6 એકમ ચલો આકૃતિ I માં જો એમાં બી તમને ચોરસ છે અડધા ચોરસ હોય તો જ આવું સૂત્ર વાપરવાનું આપણે પૂરા ચોરસ હોય ત્યાં સુધી કંઈ કરવાનું નહીં એક જોડે ગુણાકાર કરી દેવાનો ચલો 1 2 3 4 5 6 7 8 1 9 આકૃતિમાં ચોરસની સંખ્યા બરાબર કેટલા ચોરસ છે એટલે 9 ક્ષેત્રફળ બરાબર 9 ગુણ્યા 1 6 એકમ એટલે કે 9 એકા 9 6 એકમ ચલો હવે જે જોઈએ જેમાં શું છે કે 1 અને 2 એ ચોરસ પૂરા છે અધૂરા કેટલા છે 1 2 3 અને 4 તો લખીએ આકૃતિમાં ચોરસની સંખ્યા 2 આકૃતિમાં અડધા ચોરસની સંખ્યા 4 ક્ષેત્રફળ બરાબર 2 ગુણ્યા 1 એટલે કે 2 એકા 2 પ્લસ 4 ગુણ્યા 1/2 એટલે કે 4 કેટલા છે અડધા છે માટે કેટલા ગુણ્યા 4 ગુણ્યા 1 ભાગ્યા 2 છેદ ઉડશે એટલે આવશે 2 એટલે આવશે 2 × 4 જો એકમ ચલો હવે જોઈએ આકૃતિ k તો k માં શું છે તો કે 1 2 3 અને 4 ચોરસ પૂરા છે લખીશું કે આકૃતિમાં ચોરસની સંખ્યા 4 અડધા ચોરસની સંખ્યા 1 અને 2 એટલે કે આકૃતિમાં અડધા ચોરસની સંખ્યા 2 એટલે કે ક્ષેત્રફળ બરાબર 4 ગુણ્યા 1 પ્લસ 2 ગુણ્યા 1/2 એટલે કે 4 એકા 4 પ્લસ 2 2 ઉડી જશે એટલે વધશે 1 એટલે કે 4 એકા 4 ને 1 કેટલા થશે 5 6 એકમ ચલો કે પછી શું આવશે l આકૃતિમાં l ની આકૃતિ મેં દોરી નથી આકૃતિ છે બુકમાં આવેલી છે ચલો જોઈશું l m n ત્રણેયની આકૃતિ અહીંયા તમને આકૃતિ આવેલી છે l ની પેજ નંબર 216 ખોલો ચલો l માં જો તમને પૂરા ચોરસ કેટલા દેખાય છે તો કે 1 2 અને 3 કેવા છે પૂરા ચોરસ એટલે આકૃતિમાં સમાયેલ ચોરસની સંખ્યા કેટલા 3 પછી આકૃતિમાં અડધા ચોરસ કેટલા છે તો કે અડધા એટલે કે અડધું એટલે કે આવી રીતે આમ ચોરસ હોય એનો અડધો ભાગ ઓકે એટલે કે અડધું તો ચલો ગણીએ કેટલા છે તો કે 1 2 3 અને 4 તો કે કેટલા છે અડધા ચોરસની સંખ્યા 4 ચલો હવે આકૃતિમાં અડધાથી વધારે એટલે કે અડધાથી આમ અડધું થતું હોય તો અડધાથી આમ વધારે બરોબર તો ચાલો જોઈએ અડધાથી વધારે કેટલા છે તો કે 1 2 અને 3 છે બરોબર હવે જોઈએ આકૃતિમાં અડધાથી ઓછું એટલે કે અડધાથી એકદમ ઓછું એટલે કે નીચેનો ભાગ એવો કેટલો છે એકદમ ઓછો ભાગ હોય એવો તો કે એક જ છે કેટલા છે એક જ ભાગ છે એવો તો લખી શકીએ આપણે ક્ષેત્રફળ બરાબર પહેલું કેટલું છે આખા ભાગ તો કે 3 આખા ભાગ છે માટે એક જોડે ગુણાકાર કરીશું એટલે 3 ગુણ્યા 1 પ્લસ 4 કેટલા છે અડધા ભાગ છે માટે 4 ગુણ્યા 1/2 પ્લસ 3 કેવા છે તો કે અડધાથી વધારે છે એટલે મોસ્ટ ઓફ ચોરસ થઈ ગયું ખાલી થોડો ભાગ બાકી રહ્યો એટલે એને 3 જોડે 1 ને ગુણીશું પ્લસ 4 કેવો સોરી ચોથું કેવું છે મતલબ કે અડધાથી ઓછું છે અડધાથી ઓછું એટલે આટલો જ ભાગ બાકી રહે એટલે આપણે એને 0 સાથે ગુણીશું બરાબર ચલો 3 એકા 3 છેદ ઉડશે આમાં એટલે કે 2 પ્લસ 3 એકા 3
પ્લસ 1 સાથે 0 ગુણાય એટલે કે 0. ચલો 3 ને 3 6 ને 2 8 એટલે 8 જો એકમ. એમ આકૃતિ એમાં જુઓ તો એમાં શું છે કે આકૃતિમાં ચોરસની સંખ્યા કેટલી છે તો કે 7 છે. આકૃતિમાં અડધા ચોરસની સંખ્યા કેટલી છે કે અડધો ચોરસ એક પણ નથી એટલે માટે 0 છે. આકૃતિમાં અડધાથી વધારે ચોરસની સંખ્યા કેટલી છે તો કે અડધાથી વધારે 7 છે અને આકૃતિમાં અડધાથી ઓછા કેટલા છે તો અડધાથી ઓછા 4 છે. બરોબર. તો પછી લખી શકીએ તો ક્ષેત્રફળ બરાબર 7 ગુણ્યા 1 પ્લસ 0 ગુણ્યા 1/2 પ્લસ 7 ગુણ્યા 1 પ્લસ 4 ગુણ્યા 0. ચલો 7 એકા 7 પ્લસ અહીંયા 0 સાથે કોઈની સંખ્યા ગુણ્યા એટલે આન્સર 0 આવશે પ્લસ 7 એકા 7 પ્લસ 0 6 એકમ. 7 ની 7 દુ 14 એકમ એટલે આન્સર આવશે આપણો એમનો 14 એકમ. ચલો આકૃતિ એમ જોઈએ. આકૃતિમાં પૂરા ચોરસની સંખ્યા તો કે 9, અડધા ચોરસની સંખ્યા તો કે 0, આકૃતિમાં અડધાથી વધારે ચોરસની સંખ્યા તો કે 9 અને આકૃતિમાં અડધાથી ઓછા ચોરસની સંખ્યા તો કે 6. તો ચાલો લખીએ ક્ષેત્રફળ બરાબર 9 ગુણ્યા 1 પ્લસ 0 ગુણ્યા 1/2 પ્લસ 9 વત્તા 1 પ્લસ 6 ગુણ્યા 0. ચલો 9 એકા 9 0 જોડે કોઈ ગુણ્યા 0 પ્લસ 9 એકા 9 પ્લસ 0 જોડે કોઈ સંખ્યા ગુણો તો 0. 9 ગુણ્યા 9 વત્તા 9 9 દુ 18 6 એકમ. ઓકે. તો તમારે તમારી નોટબુકમાં K L M N બધાની જ આકૃતિ દોરવાની રહેશે. મારી પાસે અહીંયા જગ્યા નથી માટે મેં L M N ત્રણની આકૃતિ દોરી નથી. તમે નોટબુકમાં શાંતિથી બધી જ આકૃતિ દોરીને એની નીચે આન્સર લખવાના રહેશે. હોમવર્કમાં છે કે સ્વાધ્યાય 10.2 લખવું. આટલું જ આપણું સ્વાધ્યાય 10.2. અહીંયા આપણે સ્વાધ્યાય 10.2 પૂરું થશે. તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે.